મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તેની ઉપર નજર કરીશું. રાજ્યના 50 આઈએએસ અધિકારીઓની બદલી થઈ ગઈ છે. કલેક્ટર કક્ષાના આ અધિકારીઓની બદલીનો હુકમ જાહેર કરવામાં આવ્યો. સામાન્ય વહીવટ વિભાગે આ હુકમ જાહેર કર્યો છે. તો રાજ્યના સામાન્ય વહીવટ વિભાગે બદલીનો હુકમ કર્યો. નવસારીના કલેક્ટરની ખેડા કલેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે. આંતરિક બદલી થઈ છે. 50 આઈએએસ અધિકારીઓની બદલી થઈ છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, શું વધુ માહિતી? તો લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણીના સંદર્ભે જે અધિકારીઓ ઘણા લાંબા સમયથી એક જગ્યાએ ફરજ બજાવતા હોય છે એની બદલી કરવામાં આવતી હોય છે. હમણાં જ થોડા સમય પહેલા ચૂંટણી પંચ દ્વારા ટકોર પણ કરવામાં આવી હતી કે જે પોતાના વતનના જિલ્લામાં ફરજ બજાવે છે આ વખતે તેની પણ બદલી કરવાની છે. તો એના અનુસંધાને રાજ્યના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આ બદલી કરવામાં આવી છે. તમામ જે અધિકારીઓ છે મોટે ભાગે યા તો કલેક્ટર તરીકેની સેવા આપી રહ્યા છે યા તો એ ડીડીઓ એટલે કે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર તરીકેની ફરજ બજાવી રહ્યા છે. તેમની આંતરિક બદલી કરવામાં આવી છે. મોટાભાગે જ્યારે કોઈ ચૂંટણી વિધાનસભાની કે લોકસભાની આવતી હોય છે ત્યારે આ પ્રમાણેની બદલીઓ થતી હોય છે અને આજે એક સાથે 50 આઈએએસ અધિકારીઓની આ બદલી અત્યારે મોડી સાંજે કરવામાં આવી છે. જી હિરેન, મુખ્ય શું કારણ રહ્યું અને કયા એવા મોટા માથાઓની બદલી થઈ છે? જો સૌથી પહેલા આપને વાત કરું તો જે એમ કે દાસ છે એ ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર અમદાવાદ હતા તેની બદલી કરવામાં આવી છે અને તેને ગાંધીનગરના કલેક્ટર તરીકે અપોઈન્ટ કરવામાં આવ્યા છે. બીજી તરફ જીટી પંડ્યાની વાત કરીએ એ પોતે કલેક્ટર મોરબી તેમની ટ્રાન્સફર કરવામાં આવી છે. એ જ રીતે બીએ શાહની વાત કરીએ તો બીએ શાહ કલેક્ટર જામનગર ની બદલી કરવામાં આવી છે. વડોદરા તેમને મૂકવામાં આવ્યા છે વડોદરા કલેક્ટર તરીકે. એ જ રીતે અમિત પ્રકાશ યાદવની જો વાત કરીએ તો અમિત પ્રકાશ યાદવ અત્યારે નવસારીના કલેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા છે અને તેમને ખેડા માં કલેક્ટર તરીકેની બદલી આપવામાં આવી છે. આ રીતે અનિલભાઈ ટી ધામેલિયાની વાત કરીએ તો તે અત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રાજકોટ તરીકે ફરજ બજાવી રહ્યા છે અને તેમને બદલી કરી અને હવે કલેક્ટર છોટાઉદેપુર તરીકે મૂકવામાં આવ્યા છે. અગાઉ તે અમદાવાદના ડીડીઓ તરીકેની પણ ફરજ બજાવી ચૂક્યા છે. એ જ રીતે અન્ય જે આઈએએસ અધિકારીઓ છે કિરણબે ઝવેરી છે એમની પણ બદલી કરવામાં આવી છે. એડિશનલ કમિશનર ઓફ સેલટેક્સ અમદાવાદમાં તેઓ ફરજ બજાવતા હતા અને હવે તેમની મોરબીના કલેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે. તો આ રીતે 50 આઈએએસ અધિકારીઓની એક રીતે બદલી કરવામાં આવી છે અને મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે મોટે ભાગે કલેક્ટર કક્ષાના ડીડીઓ કક્ષાના અને સેલટેક્સ વગેરેમાં ફરજ બજાવતા અધિકારીઓની પણ બદલી કરવામાં આવી છે. બીએમ પ્રજાપતિની વાત કરીએ એડિશનલ ઇન્ડસ્ટ્રીઝ કમિશનર તરીકે તે ગાંધીનગરમાં ફરજ બજાવતા હતા અને હવે તેને ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર પાટણ એટલે પાટણના ડીડીઓ તરીકેની અપોઇન્ટમેન્ટ આપવામાં આવી છે. જી હિરેન, બોટકાંડ થયો વડોદરામાં અને ત્યારબાદ વડોદરામાં પણ આંતરિક બદલી કરવામાં આવી છે, શું એ પણ કારણ રહ્યું? કારણ જો સીધું 50 આઈએએસ અધિકારીઓની બદલી થઈ છે. 50 અધિકારીઓની જ્યારે બદલી થતી હોય ત્યારે એક આવી દુર્ઘટના છે 100% એ ન જ થવી જોઈએ, પરંતુ એ મુખ્ય કારણ ના હોઈ શકે. એ સહાયક કારણ જરૂરથી હોઈ શકે. ત્યાં જે અધિકારી હતા અને કદાચ કોર્ટની ટકોર થઈ છે તો એને સાઇડ પોસ્ટિંગ આપવું હોઈ શકે, તો એને કહી શકાય કે જે કાંડ થયો હતો આ દુર્ઘટના કાંડ બોટ કાંડ તો એના કારણે તેમને સાઇડ પોસ્ટિંગ આપવામાં આવ્યું. પરંતુ જ્યારે 50 જેટલા આઈએએસ અધિકારીઓની એક સાથે બદલી થતી હોય અને ચૂંટણી આવેલી છે, આ ઉપરાંત ચૂંટણી પંચે પણ આ અંગેની રાજ્ય સરકારને એક ટકોર પણ કરી હતી અને સૂચન પણ કર્યું હતું કે દર વખતે જેમ 3 વર્ષ કરતા વધારે સમયથી એક જ જગ્યાએ ફરજ બજાવતા હોય છે અધિકારી અને નિયમ પ્રમાણે તેની ચૂંટણી પહેલા બદલી થવી જરૂરી હોય છે, પરંતુ આ વખતે ચૂંટણી પંચે એવું પણ કીધું છે કે કોઈ અધિકારી ભલે ટૂંકા સમયગાળાથી પણ પોતાના વતનના જિલ્લામાં જો ફરજ બજાવી રહ્યા છે એટલે કે ભાવનગરના કલેક્ટર હોય અને ભાવનગરમાં જ ફરજ બજાવતા હોય તો પણ તેની બદલી કરી નાખવી, આ રીતના પણ આદેશ આપવામાં આવ્યા હતા. તો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખવામાં આવી છે અને સામાન્ય આભાર હિરેન આપ જોડાયને તમામ અપડેટ્સ આપી તે માટે.